સારું, કોઈ ટેકનિકલ ખામીના કારણે બંધ થઈ ગયું હતું, પણ આગળ ચલાવીએ. એટલે કોઈ પણ ધંધાકીય એકમ જે છે એની એનો પ્રકાર કયો કહેવાશે એના વિશેની આપણે વાત કરતા હતા. તો કોઈ પણ ધંધાકીય એકમ જે છે તે મૂળભૂત રીતે વ્યક્તિગત હોઈ શકે, અને કાં તો કોઈ પણ ધંધાકીય એકમ જે છે તે ભાગીદારી એકમ હોઈ શકે. ત્રીજો ધંધાનો પ્રકાર જે છે, એટલે આ બધા છે એને, એટલે અચ્છા હું જે વાત કરતો હતો તે લિમિટેડ જવાબદારીની વાત કરતો હતો, હું જવાબદારીની વાત કરતો, જવાબદારી અનલિમિટેડ છે, જવાબદારી અનલિમિટેડ છે. કોઈ પણ વ્યક્તિ જયારે ધંધો કરતો હોય તો એની અંદર જો નાદારી નોંધાવે અને એ નાદારી એને પોતાના ઘરની મિલકત વેચીને પણ જો પૂરી કરવી પડતી હોય તો એવા ધંધાકીય એકમ જે છે તે અનલિમિટેડ બિઝનેસ કહેવાશે. તો એવા ધંધાકીય એકમો કેવા એકમ કહેવાશે? અનલિમિટેડ રિસ્પોન્સિબલ એકમો કહેવાશે, જેની જવાબદારી અનલિમિટેડ છે. અનલિમિટેડ રિસ્પોન્સિબિલિટી, આ ધંધાકીય એકમની જવાબદારીઓ કેવી છે? અનલિમિટેડ છે. જો એને ફરીથી પોતાનો ધંધો, એક વખત પડી ભાગેલો ધંધો ઉભો કરવો હશે તો એ વ્યક્તિએ બધાનું દેવું, માર્કેટમાં પોતાનું ઘર વેચીને પણ પૂરું કરી દેવું પડશે, ફરીથી ધંધો ઉભો કરવો પડશે અને પોતે ફરીથી એ ધંધો કરી શકશે, એની શાખ ઊભી થાય. અચ્છા, પણ અત્યારના સમયમાં આવું નથી, અત્યારના સમયમાં આવું હોતું નથી. હવે ધંધાકીય એકમ જે છે એ જ્યારે ખૂબ જ મોટા પ્રમાણમાં મૂડીની જરૂરિયાત હોય, ખૂબ જ મોટા પ્રમાણમાં મૂડીની જરૂરિયાત હોય ત્યારે તે પોતાની મૂડી પ્રાપ્ત કરવા માટે શેર બજારનો ઉપયોગ કરી શકે. પોતાની મૂડી એટલે લિમિટેડ અને બીજું પ્રાઇવેટ લિમિટેડ, બે પ્રકારની કંપની ઉભી થાય છે. એક લિમિટેડ કંપની, LIMITED, લિમિટેડ, અને પ્રાઇવેટ લિમિટેડ, પ્રાઇવેટ કંપની ઉભી થાય છે, લિમિટેડ કંપની. આ કંપનીઓની જવાબદારીઓ લિમિટેડ છે. એણે જેટલા પૈસા ધંધામાં રોક્યા હોય એટલી જ એની જવાબદારી. એણે જો 500 રૂપિયાનો શેર ખરીદ્યો હોય તો એની જવાબદારી 500 રૂપિયાની. એ 500 રૂપિયા સપોઝ કે ડૂબી ગયા, એ તો એ વાત ગઈ, ખતમ, ખેલ ખતમ. 500 રૂપિયા ડૂબી ગયા ભાઈ એના, એના એણે જો 1 કરોડ રૂપિયા, એણે જો 1 કરોડ રૂપિયા એ ધંધામાં રોક્યા હોય તો 1 કરોડ રૂપિયામાં સપોઝ કે એની કંપની ઉઠી ગઈ તો 1 કરોડ રૂપિયા એના ડૂબી ગયા કહેવાય. એની જવાબદારી કેટલા રૂપિયાની? એ જેટલા ધંધામાં રોક્યા હતા એટલા રૂપિયાની. તો આ આ કયા પ્રકારની, આ કયા પ્રકારનું બિઝનેસ કહેવાશે? લિમિટેડ. એટલે તમે ઘણી બધી કંપનીઓના નામની પાછળ આવો શબ્દ લિમિટેડ અને આવો શબ્દ વાપર લખેલો જોયો હશે. PVT LTD, પ્રાઇવેટ લિમિટેડ. પ્રાઇવેટ એટલે વ્યક્તિગત એકમ છે, ધંધાકીય એકમ છે, પણ એની જવાબદારીઓ અનલિમિટેડ નથી. એવી એટલા માટે એને પ્રાઇવેટ લિસ્ટેડ કંપનીઝ કહેવાય, પ્રાઇવેટ લિમિટેડ કંપનીઝ કહેવાય. બરોબર છે? તો આ પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓ અથવા તો રિસ્પોન્સિબિલિટીની દ્રષ્ટિએ, અને આ શેર બજારની અંદર, શેર બજાર એટલે શું? શેર બજારની અંદર એ પોતાનું લિસ્ટિંગ કરાવે અને ઘણા બધા વ્યક્તિઓ, ઘણા બધા વ્યક્તિઓ આ શેર બજારના માધ્યમ દ્વારા એ કંપનીને ચલાવવા માટે મૂડી પૂરી પાડે. એટલે કોઈ શેર, એટલે કોઈ શેર, SHARE શેર બજારની અંદર એ મૂકે. દાખલા તરીકે કોઈ કંપનીને 1 કરોડ રૂપિયા ભેગા કરવા છે, 1 કરોડ રૂપિયા ભેગા કરવા માટે એ રૂપિયા 10 લાખ શેર બહાર પાડશે. કેટલા શેર બહાર પાડશે? તો કે 10 લાખ શેર બહાર પાડશે, 10 લાખ શેર બહાર પાડશે. અને 10 લાખ ગ્રાહકો 10-10 રૂપિયાનો શેર ખરીદે તો એની પાસે 1 કરોડ રૂપિયા. અને આને ઇસ્યુ કહેવાય, પબ્લિક ઇસ્યુ કહેવાય. આને શું કહેવામાં આવશે? પબ્લિક ઇસ્યુ દ્વારા પણ કંપનીઓ મૂડી ભેગી કરી શકતી હોય અને એમની જવાબદારી પ્રાઇવેટ લિમિટેડ હોય, એમની જવાબદારી પ્રાઇવેટ લિમિટેડ હોય. એટલે તમે જોયું હશે કે ઘણી બધી કંપનીઓના નામની પાછળ પ્રાઇવેટ લિમિટેડ શબ્દ વાપરવામાં આવતો હોય છે. અને અને આ દરેકે દરેક પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓ હોય એના શેર હોલ્ડર ભેગા મળીને કોઈ એક વ્યક્તિને એમડી બનાવે, એમડી બનાવે, મેનેજિંગ ડાયરેક્ટર બનાવે, અથવા તો CEO બનાવે, ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર બનાવે, કે જે આ આખી કંપનીનું સંચાલન કરે, આખી કંપનીનું સંચાલન કરે. અને વર્ષના અંતે દરેક વ્યક્તિનો જેટલો શેર હોય એના પ્રમાણમાં એને ડિવિડન્ડ પ્રાપ્ત થાય. તો આ ત્રીજા પ્રકારનું ધંધાકીય એકમ થયું. અને અને ચોથું ધંધાકીય એકમ મલ્ટીનેશનલ કંપનીઝ છે, જે
વિશ્વની અંદર કોઈ પણ જગ્યાએ પોતે ધંધો કરવા માટે સક્ષમ હોય છે, એમની પાસે મૂડી ખૂબ જ હોય છે. ઉદાહરણ તરીકે એમેઝોન છે, દાખલા તરીકે ફ્લિપકાર્ટ છે, ઘણી બધી કંપનીઓ એવી છે કે જે ભારતની પણ ઘણી બધી કંપનીઓ એવી છે, ટાટા છે, અથવા તો ઘણી બધી એવી પ્રોડક્ટ ભારતની પણ છે કે જે વિશ્વની અંદર તમામ ધંધો કરે છે. તો એ મલ્ટીનેશનલ કંપનીઝ કહેવાય, કોર્પોરેટ હાઉસીસ કહેવાય, કોર્પોરેટ હાઉસીસ કહેવાય. તો આવા ઘણા બધા કોર્પોરેટ હાઉસીસ અને મલ્ટીનેશનલ કંપનીઓ ધંધાકીય એકમ કહેવામાં આવે છે. ધંધાકીય એકમ જ કહેવામાં, આ બધાને પણ ધંધાકીય એકમ કહેવામાં આવશે. આ ધંધાકીય એકમો સંચાલકો દ્વારા એનું સંચાલન થતું હોય, એનું શેર હોલ્ડર્સ દ્વારા સંચાલન થતું હોય, અને અને મેનેજિંગ ડાયરેક્ટર હોય અથવા સીઈઓ હોય, કોઈ એક વ્યક્તિને નિમવામાં આવે, કોઈ એક દરેક વ્યક્તિને જુદી જુદી પ્રકારની એની જવાબદારીઓ સોંપવામાં આવે, એવા વ્યક્તિઓ દ્વારા ધંધાનું સંચાલન થતું હોય છે. પણ એક પેલો શાકભાજીની લારી વાળો છે, એ પોતે જ સીઈઓ છે, એ પોતે જ શેર હોલ્ડર છે, એ પોતે જ બધા નિર્ણયો લે છે, પોતે જ હિસાબો લખશે, પોતાનો માલ પોતે જ વેચશે, પોતાના ધંધાના સ્ટોકનું જાતે જ મૂલ્યાંકન કરશે, કાલે કેટલા રૂપિયાનો માલ લાવો છે એનું મૂલ્યાંકન પણ જાતે જ કરશે. એ બધું ઓલ ઇન વન પર્સન છે, બરોબર છે. ઓકે, વાત કરીએ બીજો શબ્દ એક જે ખાસ અગત્યનો આવશે તમારા માટે હંમેશા, જેને કહેવામાં આવે છે લેણદારો. લેણદારો, લેણદારો એટલે મિત્રો જેની પાસેથી આપણે પૈસા ઉછીના લીધા છે તેને લેણદારો કહેવામાં આવશે. જેની પાસેથી આપણે પૈસા લીધા છે, આપણી જવાબદારી છે કે આપણે એમને આપવાના છે પૈસા, આપણી જવાબદારી છે. આપણે કોઈની પાસેથી પૈસા, લેણદારો બે પ્રકારના હોય, લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના. લાંબા ગાળાના લેણદારો, લાંબા ગાળાના લેણદારો એટલે તમને બે વર્ષ માટે, પાંચ વર્ષ માટે એમણે પૈસા ધંધો વેપાર કરવા માટે તમને આપ્યા, તો એ લેણદારો લાંબા ગાળાના કહેવાશે. પણ 15 દિવસની મુદત માટે તમે કોઈની પાસેથી માલ ખરીદી લાયા તો એ પણ લેણદાર છે. પણ એની મુદત કેવી છે? ટૂંકી. 15 દિવસમાં તમારે એને પૈસા કોઈ પણ રીતે આપી દેવાના છે. તમારો માલ વેચાય કે ના વેચાય, ડઝન્ટ મેટર, તમારે એ પૈસા એને આપી જ દેવા પડશે. તો એ લેણદારો છે. લેણદારોને હંમેશા તમારે પૈસા ચૂકવવાના હોય છે, એમ યાદ રાખવાનું. અને ટેલીની અંદર એના માટે અંગ્રેજી શબ્દ વાપરવામાં આવે છે ક્રેડિટર્સ. ક્રેડિટર્સ શબ્દ વાપરવામાં આવે છે એટલે લેણદારો એ તમારા ધંધાની જવાબદારી છે. દેટ ઇઝ રિસ્પોન્સિબિલિટી ઓફ યોર બિઝનેસ યુનિટ. કર્મચારીઓ, કર્મચારીઓ એટલે એમ્પ્લોઈઝ. એમ્પ્લોઈઝ એટલે કર્મચારીઓ. તમારા ધંધા એકમ, ધંધાકીય એકમની અંદર કોઈ વ્યક્તિને તમે પગારે રાખો કામ કરવા માટે તો એને એમ્પ્લોયી કહેવામાં આવે છે. અને તમે એમ્પ્લોયર બનો છો. તમે ધંધો કરો છો એટલા માટે એમ્પ્લોયર નથી, તમે સામેવાળાને નોકરી આપો છો એટલા માટે યુ આર એમ્પ્લોયર. અને કોઈ વ્યક્તિ તમારે ત્યાં નોકરી કરે છે તો એ એમ્પ્લોઈઝ કહેવામાં આવે છે. એ એમ્પ્લોઈઝ ઘણા બધા જુદા જુદા પ્રકારનું કામ કરી શકે. ઉત્પાદન અંગેનું કામ કરી શકે, સિક્યોરિટીનું કામ કરી શકે, તમારા હિસાબો લખવાનું, કોમ્પ્યુટર મેનેજમેન્ટનું કામ કરી શકે, બધું ઘણા બધા પ્રકારના બધા જ જે છે એને એમ્પ્લોઈઝ કહેવામાં આવે છે. બીજા જે છે એ ટેક્સ ઓથોરિટીઝ કહેવામાં આવે. વેરા અધિકારીઓ, વેરા અધિકારીઓનું કામ એક જ. વેરા અધિકારીઓ એ પ્રોપર વેરો ભરાય છે કે નહીં, કોઈ દિવસ તમને કંપનીને નુકસાને ના જવું જોઈએ અને કંપની ખોટી રીતે ફસાવી પણ ના જોઈએ, એ ધ્યાન રાખીને વેરો ભરવાનું કામ જે છે તે આ વેરા અધિકારીઓનું છે. એ પછી એ બધા ઓડિટર્સ પ્રકારના વ્યક્તિઓ કહેવાય, ઓડિટર્સ પ્રકારની વ્યક્તિઓ કહેવાય. એ ધંધાકીય એકમની અંદર ખોટો વેરો કંપનીને નુકસાનથી ભરાઈ પણ ના જાય, ખોટો વેરો ભરવાથી કંપનીને નુકસાન પણ ના જાય, અને કોઈ કંપની કોઈ જેને કહેવાય કે કાયદાકીય અથવા વહીવટી આંટીઘૂંટીની અંદર ફસાય નહીં, એ ધ્યાન રાખવાનું કામ પણ આ વેરા અધિકારીઓ કરતા હોય છે. ગ્રાહકો એટલે કસ્ટમર્સ. વેરા અધિકારી, ટેક્સ ઓથોરિટી, કસ્ટમર્સ કહેવામાં આવે. કસ્ટમર્સ એટલે ગ્રાહકો. જે વ્યક્તિ તમારા ઉત્પાદનો અથવા તો તમારા ધંધામાંથી માલ લઈ જાય છે, અથવા તો તમને તમારી સેવા એને ગમે છે, તમારી સેવા તમે એને પૂરી પાડો છો, નાણાના આવેજમાં તમે સેવા પૂરી પાડો છો, તો એ બધા તમારા ગ્રાહકો છે. એ બધા જે છે એ તમારા ગ્રાહકો છે, કસ્ટમર્સ છે. ઉદ્યોગ સાહસિક, ફોરેન એન્ટરપ્રિન્યોર્સ. સાહસિક માટે આ શબ્દ ખાસ વાપરવામાં આવે છે. એન્ટરપ્રિન્યોર્સ, એન્ટરપ્રિન્યોર્સ એટલે કે જે સાહસિકો છે, ઈચ્છા ધરાવે છે, તમારી સાથે કામ કરવાની ઈચ્છા ધરાવે છે, એને સાહસિક કહેવામાં આવે છે. નિયમનકારી સંસ્થાઓ, રેગ્યુલેટરી બોડીઝ. રેગ્યુલેટરી બોડીઝ આખા દેશની અંદર, આખા દેશની અંદર ટેલિફોન અથવા તો મોબાઈલ નેટવર્કનું સંચાલન કરવા વાળી કંપની છે એને ટ્રાઈ કહેવામાં આવે છે. ટેલિફોન રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયા. ભારતની અંદર જેટલા પણ રાષ્ટ્રીય ધોરીમાર્ગો છે અથવા તો રોડ્સ છે એને રેગ્યુલેટ
કરવા માટે એનું નિયમન કરવા માટે NHAI નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા એવી એક સંસ્થા બનાવી રહ્યા ઓથોરિટી જેની પાસે સત્તા છે અને સત્તાનો ઉપયોગ કરીને એને રોડ બનાવવો હોય તો તમારા ખેતરમાં વચ્ચેથી રોડ બનાવી શકે એની પાસે ઓથોરિટી છે અને ભારતના સંવિધાને એને એક પ્રકારની વિશિષ્ટ શક્તિ આપેલી છે એટલા માટે ઓથોરિટી કહેવામાં આવે છે રેલવે ઓથોરિટીઝ વિમાન પત્તન ઓથોરિટીઝ આ બધી ઓથોરિટીઝ છે તો એવી રીતે ધંધાકીય એકમની અંદર ધંધાનું નિયમન કરવા માટે પણ જુદા જુદા પ્રકારની ઓથોરિટીઝ જેને કહેવાય કે નિયમનકારી સંસ્થાઓ બનાવવામાં આવી છે અને એને સેબી કહેવામાં આવે છે મૂળભૂત રીતે સેબી જે છે SEBI સેબી જે છે તે ભારતના શેર માર્કેટ્સની અંદર અથવા તો ભારતના શેર માર્કેટ નેશનલ સ્ટોક એક્સચેન્જ અથવા તો બોમ્બે સ્ટોક એક્સચેન્જને એ પોતે નિયમન કરવાનું કામ કરે છે ઈરડા ઇન્સ્યોરન્સ રેગ્યુલેટરી ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે જે વીમાનું કામ કરતી હોય એવી કંપનીઓ ઉપર અંકુશ રાખવાનું કામ નિયમનકારી સંસ્થાઓનું કામ છે તો એ ઈરડા છે ઇન્સ્યોરન્સ રેગ્યુલેટરી એવી રીતે ધંધાક ઉપર આવા કંપનીઝ ઉપર પણ એ પોતે અંકુશ રાખવાનું કામ જે છે આ સેબી કરતી હોય છે વ્યવસાયિક સંસ્થાઓ પ્રોફેશનલ બોડીઝ કે જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ઓફ ઇન્ડિયાનું આખું બોડી છે ભારતની અંદર જેવી રીતે મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા છે એવી રીતે ભારતની અંદર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનું પણ કાઉન્સિલ છે આખું કે જેની અંદર તમારે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તરીકે નોંધણી કરાવવી પડે ત્યારબાદ જ કોઈ વ્યક્તિ તમારી પાસેથી ઓડિટર્સ તરીકેનું કામ તમને આપે તમે CA છો એની અંદર તમારે રજીસ્ટ્રેશન કરાવવું પડે તો આવી વ્યવસાયિક સંસ્થાઓ જે છે એ પણ એને પ્રોફેશનલ બોડીઝ કહેવામાં આવે છે રિસર્ચ એન્ડ એનાલિસિસ અને ગવર્મેન્ટ આ ગવર્મેન્ટ અલ્ટિમેટલી ગવર્મેન્ટ જે છે સરકાર જે છે એ પણ તમારા ધંધાકીય એકમ માટે એક પક્ષકાર છે તમારા ધંધાકીય એકમ અમારે પક્ષકારોની વાત કરી મેં તમને અમારા પક્ષકારો છે ધંધાકીય એકમના પક્ષકારો છે કયા કયા તો શેર હોલ્ડર્સ એ તમારા ધંધાકીય એકમના પક્ષકારો છે લેણદારો દેવાદારો એ રીતે ગ્રાહકો કસ્ટમર્સ એટલે ગ્રાહકોને દેવાદારો કહેવામાં આવશે દેવાદારો છે નિયમનકારી સંસ્થાઓ રેગ્યુલેટરી ઓથોરિટીઝ વિદેશી સાહસિકો એન્ટરપ્રિન્યોર્સ વ્યવસાયિક બોડી સંસ્થાઓ વિશ્લેષકો અને સરકાર આ બધા જ જે છે એ તમારા માટે પક્ષકારો છે સારું મિત્રો તો ધંધાકીય એકમની અંદર પારિભાષિક શબ્દોની હું તમારી સાથે અત્યારે થોડી વાત કરીશ તો ધંધો જેને કહેવાય કે એટલે શું ધંધો એટલે બિઝનેસ ધંધો એ બે પ્રકારના ધંધા બે પ્રકારના હોઈ શકે એક વસ્તુ અથવા વસ્તુના ઉત્પાદન સાથેનો ધંધો વસ્તુના ઉત્પાદન અને લેવેચ અંગેનો ધંધો એક પ્રકારનો ધંધો થયો અને બીજા પ્રકારનો ધંધો એ સેવાની લેવેચ અથવા સેવાના અવેજમાં નાણાના અવેજમાં સેવા આપવા માટેનો ધંધો ધંધા દુનિયામાં બે જ પ્રકારના છે દાખલા તરીકે તમારા ઘરે લગ્નનો પ્રસંગ કરવાનો છે પણ તમને રસોઈ કરતા 500 માણસની રસોઈ કરતા આવડતી નથી તો તમે શું કરશો કેટરર્સનો ઉપયોગ કરશો તો કેટરર્સ શું કરે છે તે સેવા આપે છે પાંચસો માણસોનું રસોડું તૈયાર કરી અને તમને એ પીરસી પણ આપે અને એ બધા વાસણો લઈએ જાય અને તમારે ન તો સીધાની માથાકૂટ 500 માણસો ક્યારે જમીન જતું રે ખબર ના પડે તો એને શું આપ્યું તમને સેવા આપી કે ભાઈ તમારે જમણ કરવો હતો હું જમણવાર માટે પથતી ઇતિ સુધીનું તમામ કામ કરવાની સેવા આપીશ એટલે એને સેવા પણ આપી માલનું ઉત્પાદન પણ કર્યું લાડવા બનાયા એ ખરા દાળ બનાવીએ ખરી અને તમને વેચીએ આપીએ અને પાછું એ બધું વાળી જોડીને ઘેર પણ લઈ ગયો તો એક બીજા પ્રકારનો ધંધો થયો શેના પ્રકારનો ધંધો થયો સેવા સાથે સંકળાયેલો ધંધો અને બીજો ઉત્પાદન સાથે સંકળાયેલો ધંધો એમેઝોન સેવા આપવાનો ધંધો કરે છે એમેઝોન સેવા આપવાનો તમારા ઘર સુધી વસ્તુ લઈ આપવાનો ધંધો કરે છે પણ ટાટા મોટર્સ એ વસ્તુના ઉત્પાદન સાથે સંકળાયેલી વ્યક્તિ છે મારુતિ સુઝુકી તો એ ઉત્પાદન સાથે સંકળાયેલી ધંધાકીય ઉત્પાદન સાથે સંકળાયેલું ધંધાકીય એકમ છે ફેવિકોલ તો ઉત્પાદન સાથે સંકળાયેલું છે ઉત્પાદન કરે છે એસા જોડ લગાય કભી છૂટ ન પાય ફેવિકોલ કેટલી સરસ મજાનું એનું સ્લોગન છે બ્રિટાનિયા કંપની શું કરે છે બિસ્કિટનું ઉત્પાદન કરે છે વેચે પણ છે અને તમારા સુધી માલ પહોંચાડે પણ છે અસલી મજા બીચોબીચ એવી મસ્ત નીચે લાઈન લખાય સ્લોગન લખાયેલું આવે પતંજલિ એવું કહેવાય છે કે દુનિયાની અંદર ફક્ત ને ફક્ત આ લોકો વિમાન બનાવવાનું બાકી રાખ્યું છે બાબા રામદેવે વિમાન બનાવવાનું બાકી રાખ્યું છે બાકી બધું બનાવી દીધું પ્રોડક્શન સાથે સંકળાયેલી કંપની છે કઈ પ્રોડક્ટ સાથે એ બ્યુટી પ્રોડક્ટ સાથે પણ સંકળાયેલી કંપની છે એ હેલ્થ પ્રોડક્ટ સાથે પણ સંકળાયેલી કંપની છે
અને એટલે એટલે ધંધાકીય એકમ કાં તો ઉત્પાદન સાથે સંકળાયેલું હોય અને કાં તો સેવાના પેલા સાથે સંકળાયેલું હોય. તો હવે ધંધો એટલે શું? ધંધો એટલે નફાના એકમથી કરવામાં આવતી પ્રવૃત્તિ, એને ધંધો કહેવામાં આવશે. નફાના હેતુથી કરવામાં આવતી કોઈ પણ પ્રવૃત્તિ એને ધંધો કહેવામાં આવશે. અને આ ધંધો હોય એટલે નાણું તો આવે જેની અંદર, નાણા નાણાકીય વ્યવહાર તો થાય થાય ને થાય જ. ટ્રાન્ઝેક્શન વગર કોઈ પણ ધંધો સંભવી શકે નહીં, ટ્રાન્ઝેક્શન વગર કોઈ પણ ધંધો સંભવી શકે નહીં. એટલે કોઈ પણ ધંધાકીય એકમનું પ્રાથમિક કાર્ય, એ પ્રાથમિક કૃત્ય જે છે તે નફાનું છે. એનો મુખ્ય ઉદ્દેશ શું છે? નફાનો. અને નફાના ઉદ્દેશથી ધંધાકીય વ્યવહાર કરે છે. તો ધંધાકીય વ્યવહાર એટલે, ધંધાકીય વ્યવહારની અંદર ઘણી બધી વસ્તુ હોઈ શકે ધંધાકીય વ્યવહારની અંદર, પણ મૂળભૂત રીતે ધંધાકીય વ્યવહાર એટલે નાણાના અવેજમાં કાં તો વસ્તુની ખરીદી, નાણાના અવેજમાં કાં તો વસ્તુનું વેચાણ, નાણાના અવેજમાં કાં તો સેવાની ખરીદી ને સેવાનું વેચાણ, એને ધંધાકીય પ્રવૃત્તિ કહેવામાં આવે છે. હવે આ નાણાકીય અવેજ જો તરત જ ઓન ધ સ્પોટ થઈ જતું હોય, તમે વસ્તુ વ્યક્તિને આપો ને તમને તરત પૈસા મળી ગયા, તો આ જે વ્યવહાર જે થયો તે રોકડ વ્યવહાર થયો. આ વ્યવહાર કેવો વ્યવહાર કહેવાશે? રોકડ વ્યવહાર. પણ કોઈ વ્યક્તિને તમે નાણા, સોરી, તમે કોઈ વ્યક્તિને કાં તો તમે તમારી ઉત્પાદન વેચો છો, પણ એ વ્યક્તિ એમ કહે છે કે ના ભાઈ મને થોડી મુદત આપો, મારા પૈસાને ચૂકવવા માટે તમારી પાસેથી થોડી મુદત જોઈએ છે, એનો મતલબ એમ થયો કે વ્યક્તિ પૈસા તો આપવાનો છે પણ થોડી મુદત પછી આપવાનો છે, હાલને હાલે પૈસા આપતો નથી, એટલા માટે એ વ્યવહાર ઉધાર વ્યવહાર કહેવામાં આવશે. એટલા માટે એ વ્યવહાર કેવો વ્યવહાર કહેવામાં આવશે? ઉધાર ધંધાકીય વ્યવહાર કહેવામાં આવશે. એટલે વ્યવહારોની બે પદ્ધતિઓ, એક નંબર એક રોકડ વ્યવહાર, રોકડ ધંધાકીય વ્યવહાર, અને બીજો વ્યવહાર જે છે ઉધાર છે. ઉધાર ધંધાકીય વ્યવહારની અંદર વસ્તુ અથવા સેવાની આપલે તો થાય છે, પણ તમારે લેવાનું શું આવે છે? પૈસા, મુદત. મુદત માટે પૈસા, નાણાંની ચૂકવણી માટે મુદત પડે છે. નાણાંની અમુક ચૂકવણી જે તે સમયે પણ થઈ શકે અને અમુક ચૂકવણી પછી પણ થઈ શકે, તો આ જે છે તે ઉધાર વ્યવહાર કહેવામાં આવશે. બીજો એક શબ્દ છે તમારે હંમેશા તમારા બિઝનેસની અંદર વાપરવો પડશે, એ શબ્દ છે કેપિટલ. કેપિટલ, કેપિટલ એટલે મૂડી. કોઈ પણ વ્યક્તિ ધંધો કરવા માટે પોતાની પાસે રહેલા પૈસા એ ધંધાકીય એકમની અંદર રોકે તો એને એ ધંધાની કેપિટલ છે. ધંધો શરૂ કરવા માટે જે કઈ પણ વસ્તુ એ લાવે એને બધું કેપિટલ કહેવાય. ધંધો શરૂ કરવા માટે જે કઈ પણ વસ્તુ આ લાવે રોકે ધંધામાં, એ બધું જ એના માટે કેપિટલ બને છે. એવી રીતે ધંધાને વેગ આપવા માટે જે કઈ પણ પોતાની પાસેથી અંગત બચતો અથવા તો અંગત પોતાના પૈસા લાવીને ધંધામાં રોકે તો એને પણ વ્યક્તિની મૂડી કહેવામાં આવે છે. પણ ખાસ ધ્યાન આપજો, મૂડી તો જ કહેવાય કે જો એ વ્યક્તિ ધંધાનો માલિક પોતાની પાસેથી લઈને આ કામ કરતો હોય તો એને મૂડી કહેવામાં આવે છે. એટલે અહીંયા સરસ ઉદાહરણ આપ્યા છે, 10,000 રોકડા, 6,000 ફર્નિચર અને 8,000 માલ લાવીને ધંધો શરૂ કર્યો, તો અહીં ધંધાનો માલિક આ બધી વસ્તુઓ લાવે છે, તેથી આ બધાનું કુલ મૂલ્ય જે છે તે એ જે તે વ્યક્તિ ધંધામાં જે વસ્તુઓ લાવ્યો છે અને જે રોકડા લાવ્યો છે એનું કુલ મૂલ્ય એને મૂડી તરીકે ઓળખાશે, એટલે એનું મૂલ્ય જે છે 24,000 થાય છે. તો એવી રીતે ધંધાનો માલિક પોતાના પોતાના ધંધામાંથી કોઈ વસ્તુ અથવા તો પૈસા ઘરે વાપરવા માટે, અંગત વપરાશ માટે લઈ જાય તો એ વ્યક્તિનો ઉપાડ બને છે. ખાસ બરોબર ધ્યાન રાખજો, બંને કિસ્સામાં મૂડી અને ઉપાડ બંને કિસ્સાની અંદર પક્ષકાર સેમ છે. ધંધાનો માલિક એ પક્ષકાર છે, ધંધાનો પક્ષકાર એટલે ધંધાનો માલિક કાં તો ધંધાને કંઈ આપે છે અને મૂડી કહેવાશે, અને ધંધાનો માલિક કંઈ ધંધા પાસેથી લઈ જાય છે પોતાના ઘેર વાપરવા માટે, અંગત વપરાશ માટે, એને ઉપાડ કહેવામાં આવશે. એને એને ઉપાડ કહેવામાં આવશે. ઓકે, તો ઉપાડ એ રોકડ સ્વરૂપનો પણ હોઈ શકે, ઉપાડ એ માલ સ્વરૂપનો પણ હોઈ શકે. તો ઉપાડનું સર્જન જે છે એટલે મૂડીનું સર્જન ધંધામાં લાવવાથી થાય છે, ઉપાડનું સર્જન ધંધામાંથી બહાર લઈ જવા માટે અથવા બહાર લઈ જવા વખતે થાય છે. લાયબિલિટીઝ, જવાબદારીઓ. જવાબદારી એટલે ધંધાએ, ધંધા દ્વારા જ્યારે કોઈ વસ્તુ અથવા માલ ઉધાર ખરીદ્યો હોય તો જે તે વ્યક્તિને તમારે એ વસ્તુ અથવા માલ પરત આપવો પડે. અને આ સોરી મારી ભૂલથી ભૂલવામાં
જેઓ વ્યક્તિ વ્યક્તિ અથવા વ્યક્તિ પાસેથી તમે માલ અથવા સેવા ઉધાર લીધી હોય તો તમારે એનું વળતર નાણામાં વ્યક્તિને પરત ચૂકવવું પડે. તો આ જે વળતર ચૂકવવા માટેની રકમોનો કુલ સરવાળો છે એને લાયબિલિટીઝ કહેવામાં આવે છે, એને જવાબદારીઓ કહેવામાં આવે છે. આ જવાબદારીઓ બે પ્રકારની હોય, આંતરિક જવાબદારીઓ અને બાહ્ય જવાબદારીઓ. અને એને કાર્યશીલ મૂડીની દ્રષ્ટિ પણ બે જવાબદારીઓ કહેવાય, એને એને ચાલુ જવાબદારીઓ અને બિન ચાલુ જવાબદારીઓ, એમ એના માટે શબ્દ વાપરવામાં આવે છે. લાયબિલિટીઝ કહેવાય કરંટ લાયબિલિટીઝ એન્ડ ફિક્સ્ડ લાયબિલિટીઝ. ફિક્સ્ડ લાયબિલિટીઝ, તમારો ધંધો ચાલે કે ના ચાલે, તમારે આટલા રૂપિયા જો તમે કોઈની પાસેથી લોન લીધી હોય તો તમારી જવાબદારી બને છે. કોઈ વ્યક્તિ પાસેથી 5% દરે લોન લીધી હોય તો તમારી જવાબદારી બને છે. એ 5% ધંધો તમારો ચાલે કે ના ચાલે, તમારે એ 5% તો આપી જ દેવા પડશે. એ ધંધો ચાલે કે ના ચાલે, તમારે 5% તો તમારા ધંધામાં તમે જે લોન લાવ્યા છો એના માટે ચૂકવવું પડશે. તો એને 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 બિન ચાલુ અથવા ફિક્સ્ડ લાયબિલિટીઝ એમ કહેવામાં આવશે. પણ કરંટ લાયબિલિટીઝ એટલે ભાઈ 15 દિવસના વાયદાથી તમે ઉધાર માલ લઈ આવ્યા છો, 15 દિવસ પછી તમારે પૈસા પાછા આપી દેવાના છે, તો એ કરંટ લાયબિલિટીઝ ચાલુ જવાબદારીઓ બને છે. એટલે એના માટે કરંટ લાયબિલિટીઝ એટલે એ એવો શબ્દ વાપરવામાં આવે છે. લેણદારો એ તમારા ધંધાની કરંટ લાયબિલિટીઝ છે. લેણદારો કહેવાશે તમારા ધંધા માટે, એ લેણદારો કહેવાશે. દેવી ઊંડી, દેવી ઊંડી એ તમારા ધંધાની જવાબદારી છે. તમારા ધંધાની અંદર તમે તમે બેંક પાસેથી લોન લાવ્યા છો તો બેંક પાસે લીધેલી જે લોન છે એ તમારી જવાબદારી છે. ઉછી ની લીધેલી છે, વ્યક્તિગત હતા, વ્યક્તિગત પાસેથી પણ લઈ શકાય આવી જવાબદારીઓ. વ્યક્તિગત પણ હોઈ શકે એમ અને કોઈ સંસ્થાકીય જવાબદારીઓ પણ હોઈ શકે એમ. મિલકતો, એસેટ્સ, મિત્રો એને એસેટ્સ કહેવામાં આવે છે. બે પ્રકારની મિલકતો હોય, ફરી પાછી કરંટ એસેટ્સ અને ચાલુ અથવા અવાસ્તવિક મિલકતો પણ હોય. હા, 3 પ્રકારની એસેટ્સ હોય, બિન ચાલુ મિલકતો, ચાલુ મિલકતો અને અવાસ્તવિક મિલકતો. તો ભાઈ મિલકત એટલે શું? મિલકત એટલે એવી વસ્તુ અથવા એવા સાધનો કે જે ધંધાને ચલાવવા માટે ખૂબ જ જરૂરી હોય, ખૂબ જ એના વગર ધંધો ચાલી શકે નહીં, એને એને મિલકતો કહેવામાં આવે છે. તમારે કોઈ સરસ મજાનો ધંધો કરવો હોય તો તમારે એના માટે જમીન જોઈએ, પ્રોડક્શન કરવું હોય તો એના માટે જમીન જોઈએ, યંત્રો તમારી પાસે જોઈએ, હાથ ઓજારો જોઈએ, તમારી પાસે પૈસા જોઈએ, કાચો માલ જોઈએ, આ બધું જ જે છે તે મિલકત કહેવામાં આવે છે. મિલકત કહેવામાં આવે છે કે તમે ધંધાની અંદર ધંધાને ચલાવવા માટે શું ખરીદ્યું? ભાઈ જમીન લીધી, ભાઈ જમીન, તો એ જમીન જે છે તમારા માટે મિલકત છે. તમે ધંધાને ચલાવવા માટે, ઉત્પાદન કરવા માટે યંત્ર ખરીદ્યા, તો યંત્ર તમારા માટે શું છે ભાઈ? એ તમારા માટે એ મિલકત છે. તમે જમીન લીધી હતી એના ઉપર શેડ બનાવ્યો, તો એ તમારી મિલકત છે. એ એ એ શેડ બના પછી તમે કાચો માલ લાયા, તો એ તમારી 15 દિવસના ઉધારી ઉપર કાચો માલ લઈ આવ્યા, તો એ એ તમારી મિલકત છે. કાચો માલ એ તમારી મિલકત છે, બરોબર છે? તો મિલકતો જે છે તે બે પ્રકારની હોઈ શકે, અરે 3 પ્રકારની હોઈ શકે. ચાલુ મિલકતો, સ્થિર મિલકતો અને અવાસ્તવિક મિલકતો. ચાલુ મિલકતો એટલે અત્યારે હાલ મિલકત તરીકે છે, પછી એનું કન્વર્ઝન થઈ જવાનું છે રોકડમાં, એ તો એ બધી ચાલુ મિલકતો છે. નિશ્ચિત 15 દિવસના સમયગાળામાં, 20 દિવસના મહિનાના અંદર એનું રૂપાંતર થઈ જવાનું છે રોકડમાં, તો એને ચાલુ મિલકતો કહેવામાં આવશે. સ્થિર મિલકતો, સ્થિર મિલકતો જ્યાં સુધી ધંધો બંધ થતો નથી ત્યાં સુધી સ્થિર રહે છે, અથવા તો એમ કહી શકાય કે એને ખસેડી શકાતી નથી. તમારો ધંધો અહીંયા સરસ ચાલે છે, તમારી તમે અહીંયા જમીન ખરીદેલી છે, તમારો ધંધો અહીંયા સરસ ચાલે છે, પણ તમે એમ કહી શકો ના મારા આ બધું જમીન ઉઠાઈને અમેરિકા લઈ જવી છે, ચલો ભાઈ મારે અમેરિકામાં ધંધો કરવો છે તો હું અહીંયાથી જમીન ઉઠાઈને અમેરિકા લઈ જઉં, એવું ના થઈ શકે. તો આજે આજે તમે નથી લઈ જઈ શકતા એવી વસ્તુઓને સ્થિર મિલકતો કહેવામાં આવે છે. યંત્રો તમે લઈ જઈ શકો, બીજે ઠેકાણે તમે એનું ઇન્સ્ટોલેશન ફરીથી કરી શકો, તો એ અસ્થિર મિલકતો છે. એટલે ચલન એટલે એ ચલિત છે કે નહીં, એટલે એ મિલકતો સ્થિર છે કે નહીં એના આધારે પણ એના બે વિભાગો પાડવામાં આવ્યો છે. ચલિત મિલકતો, અચલ મિલકતો અને ચલ મિલકતો અને અચલ મિલકતો, સ્થિર મિલકતો અને ચાલુ મિલકતો. તો આ જે છે અવાસ્તવિક મિલકતો. અવાસ્તવિક મિલકતો એટલે જે દેખાય નહીં છતાં પણ મિલકત તો છે. તો દેખાય નહીં એવી મિલકતો કઈ કહેવાય ભાઈ? અદ્રશ્ય મિલકતો કઈ કહેવાય? તો પેટન્ટ, કોપીરાઇટ. દાખલા તરીકે ગ્રેહામ બેલ છે, એને ટેલિફોનની શોધ કરી. ગ્રેહામ બેલે શેની શોધ કરી ભાઈ? ટેલિફોનની શોધ કરી. તો આ વિશ્વની અંદર જેટલા ટેલિફોન દુનિયામાં નવા બનતા હશે
એ દરેકે દરેક બનતા ટેલિફોન દીઠ કોઈક રકમની ચૂકવણી ગ્રેહામ બેલને કરવામાં આવતી હશે. એ હશે કે નહીં હોય કે એના એના વારસદારોને કરવામાં આવતી હશે, પણ કરવામાં આવતી હશે. કારણ દાખલા તરીકે તમે કોઈ પિક્ચર, સપોઝ કે કોઈ તમે પિક્ચર નવું બનાવ્યું, કોણે બનાવ્યું, તો ચલો ભાઈ બાહુબલી પિક્ચર બન્યું, તો બાહુબલી પિક્ચરના રાઇટ્સ જે છે, બાહુબલી પિક્ચર લોકો સુધી પહોંચાડવા માટેના જે હક્કો છે, જે જે બતાવવા માટેના હક્કો છે, તમે ખરીદી લીધા. કોની પાસેથી? બનાવનાર. બનાવ્યું કોણે ભાઈ? તો એ બનાવનાર વ્યક્તિ પાસેથી, રાજાએ બનાવ્યું, તો એની પાસેથી તમે બધા હક્કો ખરીદી લીધા. હવે એ વસ્તુ બનાવ્યા પછી એ ટી રાજાની રહી નહીં, એની વસ્તુ રહી નહીં. તમે હક્કો ખરીદી લીધા એટલે હવે જે કઈ પણ પૈસા મળશે એ બના એ એ તમે એને એની પાસેથી ખરીદી વખત તમે એના મૂલ્ય ચૂકવ્યું હશે. દાખલા તરીકે એ એ જે પ્રોડ્યુસર હતો એને તમે 100 કરોડ રૂપિયા આપી દીધા, એટલે હવે તમારું પિક્ચર, બાહુબલી પિક્ચર તમારા હાથમાં આવી ગયું. હવે તમે એને 200 કરોડ ની અંદર તમે વેચો કે 50 કરોડ ની વેચો, એને વેચો, એને કોઈ માથાકૂટ નહીં, એ તો 100 કરોડ લઈને ઘેર જતો રહ્યો. હવે તમારે પિક્ચર લોકોને બતાવી બતાવીને વધારે ને વધારે બતાવી બતાવીને તમારે એની અંદરથી 200 કરોડ રૂપિયા તમારે ઉભા કરવા કે તમારે એને ન બતાવવું, એ બધો જ તમારો પોતાનો અંગત અધિકાર છે. તો આ અધિકાર જે છે એ અદ્રશ્ય મિલકત છે. પેટન્ટ કહેવામાં આવે એને, કોપીરાઇટ કહેવામાં આવે, પેટન્ટ અને કોપીરાઇટ કહેવામાં આવે. ટ્રેડમાર્ક આવે મિત્રો. ટ્રેડમાર્ક એટલે શું? તમારો ધંધો અથવા તમે જે વસ્તુ બનાવી છે એના જેવી બીજી કોઈ વ્યક્તિ એવી વસ્તુ બનાવી શકે નહીં, એને ટ્રેડમાર્ક કહેવામાં આવે. તમે જ આ વસ્તુ બનાવીને બજારમાં વેચી શકો એવી જે તમારી પાસે અધિકાર છે એ અદ્રશ્ય મિલકત છે, અને એને પેટન્ટ્સ અને કોપીરાઇટ કહેવામાં આવે છે. એટલે ચાલુ મિલકતો જે છે એ પ્રવાહી મિલકતો, એનું કન્વર્ઝન થતું હોય એટલા માટે એને, અચ્છા, એને મિલકતો, અવાસ્તવિક મિલકતો કહેવામાં આવે. રિસિપ્ટ્સ, આવકો, ઇન્કમ પણ કહેવામાં આવે. અને એક્સપેન્સીસ એટલે ખર્ચ, ધંધાકીય એકમની, ધંધાકીય એકમની રોજબરોજની પ્રવૃત્તિઓને કરવા માટે જે કંઈ પણ ખર્ચ કરવામાં આવે તેને એક્સપેન્સીસ કહેવામાં આવે. અને આ એક્સપેન્સીસ લાંબા ગાળાના પણ હોઈ શકે, ટૂંકા ગાળાના હોઈ શકે, ફિક્સ એક્સપેન્સીસ પણ હોઈ શકે, અને એને લિક્વિડ એક્સપેન્સીસ પણ હોઈ શકે. લિક્વિડ એ રીતે આવકો પણ એ રીતે હોઈ શકે, મહેસૂલી આવકો અને મૂડી આવકો, મહેસૂલી આવકો અને મૂડી આવકો. રેવન્યુ ઇન્કમ છે. દરરોજ દરરોજ ધંધો કરો તમે, દરરોજ કોઈ વ્યક્તિને માલ વેચો, કોઈ વસ્તુ અથવા વેચો, તો એને તમને અમુક ટકામાં તમને પૈસા પ્રાપ્ત થવાના જ છે. તો આવી જે આવકો છે એને મૂડી આવકો, અરે સોરી, મહેસૂલી આવકો અને રેવન્યુ રિસિપ્ટ, રેવન્યુ ઇન્કમ કહેવામાં આવે છે. ખર્ચા પણ એ રીતે મેં તમને કીધું, બે પ્રકારના હોય, મૂડી ખર્ચા અને મહેસૂલી ખર્ચા. વારંવાર કરવા પડે, એનો કોઈ ઉદ્દેશ ના હોય છતાં પણ એ ખર્ચો કરવો પડે. દાખલા તરીકે કોઈ ગ્રાહક તમારે ત્યાં આવ્યો, પછી તમે એને એ ગ્રાહકને સંતોષ આપવા માટે, એ ગ્રાહકને જરા તમારાથી આકર્ષાય એટલા માટે તમે એને સરસ મજાના કોલ્ડ્રિંક્સ પીવડાવ્યા. તો આ કોલ્ડ્રિંક્સ પીવડાવ્યા એનો ફાયદો તમને તરત ને તરત પ્રાપ્ત થવાનો નથી, પણ એ કોલ્ડ્રિંક્સ પીવડાવ્યાના કારણે એ વ્યક્તિ તમારે ત્યાં વધારે ને વધારે આવતો જશે, તમારા સાથે વધારે ને વધારે ધંધો કરતો જશે, તો તમને વધારે ને વધારે નફો પ્રાપ્ત થશે. તો આ બધા ખર્ચા જે છે એ મહેસૂલી ખર્ચાઓ છે, પ્રસારિત ખર્ચાઓ, મહેસૂલી ખર્ચા અને પ્રસારિત ખર્ચાઓ. એટલે અહીંયા બધા જુદા જુદા પ્રકારના નામ પણ તમને લખીને બતાવ્યા છે કે મહેસૂલી ખર્ચા એટલે કોને કહે ને કે મહેસૂલી ખર્ચા કહેવાય. કે પગાર છે, મજૂરી છે, ટેલિફોન છે, મહેસૂલી ખર્ચાનો એની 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 જે બીજી વ્યાખ્યા એવી છે કે તમારો ધંધો થાય કે ના થાય આ બધા ખર્ચાઓ તો તમારે ચૂકવવા જ પડશે. તમે ત્યાં તમારા ધંધામાં કામ કરવા માટે કોઈ એક માણસને રાખ્યો, તમે આખો દિવસ સુધી બેસી રહ્યા, તમારે ત્યાં એક પણ ગ્રાહક નહીં આવ્યો, તો પેલો જે માણસ રાખ્યો છે એમ નહીં કે સાહેબ, ગુરુજી ભાઈ શેઠ, તમારે ત્યાં આજે કોઈ ગ્રાહક આવ્યું નથી તો હું આજના દિવસનો પગાર છોડી દઉં છું, આજના દિવસનો મારે પગાર જોઈતો નથી, એવું નહીં કે, એને તો પગાર આપવો જ પડશે. ટેલિફોનનો ખર્ચો, ટેલિફોન વાળા એમ નહીં કે આજે તમારે ત્યાં ગ્રાહક નથી આવ્યો એટલે અમે ટેલિફોન બંધ કરી દઈએ છીએ, એમ નહીં ચાલે, એ તો ખર્ચો ચૂકવવો જ પડે. તો આવા ખર્ચાઓ જે છે કે જે તમારો ધંધો થાય કે ના થાય, પૈસાનું રોટેશન થાય કે ના થાય, તમારે એ ખર્ચાઓ ચૂકવવા જ પડે, એને મહેસૂલી ખર્ચાઓ કહેવામાં આવે છે. દુકાનનું ભાડું ચડતું જ જાય, ધંધો થાય કે ના થાય એની સાથે કોઈ લેવા દેવા નહીં. 20,000 રૂપિયા દુકાનનું ભાડે રાખી હોય તો તમારે આપી જ દેવા પડે. એવી રીતે પ્રસારિત ખર્ચાઓ એવા ખર્ચાઓ છે કે જે લાંબા ગાળા સુધી તમારા ધંધાને ફાયદો પહોંચાડતા હોય છે. લાંબા ગાળા સુધી તમારા ધંધાને ફાયદો એ પહોંચાડતા હોય એવા ખર્ચાઓને પ્રસારિત ખર્ચાઓ કહેવામાં આવે. દાખલા તરીકે
તમે ધંધાના તમે દુકાન તમારી મસ્ત દુકાન ખોલી છે, પણ એ દુકાનના ઉપર તડકો આવે છે, તો તમે શેડ બનાવ્યો, તો આ શેડ બનાવ્યો એ ખર્ચો તમારો પ્રસારિત ખર્ચો કહેવાય. કારણ કે શેડ કઈ એક દિવસમાં તૂટીને નીચે પડી જવાનો નથી, અને કોઈ એક જ ગ્રાહકને ફાયદો આપવાનો એક જ દિવસનો ફાયદો નથી, 15 વર્ષ સુધી જ્યાં સુધી એ શેડ બચશે ત્યાં સુધી એનો ફાયદો તમને પ્રાપ્ત થવાનો છે. તે બધા ખર્ચાઓ કેવા કહેવાય? પ્રસારિત ખર્ચાઓ, પ્રસારિત ખર્ચાઓ કહેવાય. ઓકે, અને આ ખર્ચ, અચ્છા આ નફો, સરસ, બહુ સરસ શબ્દ છે નફો અને નુકસાન. નફો એટલે શું ભાઈ? આપણે બધા અમુક વખતે એવું સમજીએ છીએ ને કે જેટલું વેચાણ કરીએ ને એટલો નફો થાય. ના, વેચાણ કરીએ એના પ્રમાણમાં નફો થાય. નફો એટલે શું? આવક કરતા ખર્ચનો વધારો એને નફો કહેવાય, અને ખર્ચ કરતા આવકનો વધારો, મારી ભૂલથી, ખર્ચ કરતા આવકનો વધારો એને નફો કહેવાય, અને આવક કરતા ખર્ચનો વધારો એને નુકસાન કહેવાય. એના માટે પ્રોફિટ એન્ડ લોસ શબ્દ છે. પ્રોફિટ એટલે નફો અને નુકસાન એટલે લોસ. લાભ એટલે ગેઇન, ખરીદી. કોઈ વ્યક્તિ તમારી પાસેથી માલ લઈ જાય એને એ વ્યક્તિની ખરીદી કહેવાય. બરોબર, ધ્યાન આપજો. તમે ક્યાંકથી માલ લઈ આવો એને તમારી ખરીદી કહેવાય. બરોબર છે? તમે ક્યાંકથી માલ લઈ આવો તો સામેવાળાનું વેચાણ કહેવાય. અને તમે કોઈને એટલે બરોબર સમજો, પરોક્ષ રીતે આ બધા શબ્દો ખૂબ જ અગત્યના છે. તમે ખરીદી કરી એટલે એનો મતલબ એવો થયો કે તમે કોઈની પાસેથી માલ લાયા, અને તમે વેચાણ કર્યું એટલે એનો મતલબ એવો થયો કે તમે કોઈને માલ વેચ્યો અને એના અવેજમાં તમને પૈસા મળ્યા. એટલે મિત્રો હંમેશા ધ્યાન રાખજો, બરોબર ધ્યાન રાખજો, કે ધંધાકીય એકમના હિસાબો એ પોતાના ધંધાકીય એકમને ધ્યાનમાં રાખીને લખવામાં આવતા હોય છે, બીજાને કોઈ દિવસ મધ્યમાં રાખવામાં આવતો નથી. સેન્ટ્રલમાં કોને રાખવાના? સેન્ટરમાં જે છે તે પોતાના ધંધાને મૂકવાનો, અને પછી ધંધાકીય હિસાબો જે છે એ લખવામાં આવે છે. દેવાદારો, ડેપ્ટર શબ્દ વાપરવામાં આવે છે. ઉધાર માલ તમારી પાસેથી એ લોકો લઈ ગયા છે એટલે તમને પૈસા મળવાના છે. એટલે એવા વ્યક્તિઓના ખાતાઓનો સરવાળો કે જે તમારી પાસેથી ઉધારમાં લઈ ગયા છે, તમારે એમની પાસેથી પૈસા લેવાના છે, એને દેવાદારો કહેવાય. અને તમારે જેમની પાસેથી જેમને પૈસા ચૂકવવાના છે એ બધા લેણદારો બને. એ રીતે દેવી હુંડી, અહીંયા હુંડી શબ્દ બહુ પ્રચલિત છે આપણા ગુજરાતીમાં. નરસિંહ મહેતાએ લખી હતી હુંડી પેલી, એ કે ભાઈ હુંડી એટલે શું? એક પ્રકારનો ટ્રાવેલર્સ ચેક છે. તમે એક શહેરમાંથી બીજા શહેરમાં જતા હો એ વખતે તમારે પૈસાનું જોખમ લઈને જવાની જરૂર નહીં. અહીંયા જે શેઠ બેઠા હોય એ લખ્યા આપે કે ભાઈ આ આવેલા ભાઈને 5,000 રૂપિયા આપજો. એમનો સિક્રેટ કોડ હોય પાછો, એ સિક્રેટ કોડ તમે ત્યાં જઈને બતાવો એટલે તમને તરત 5,000 રૂપિયા પેલા શહેરમાં અહીંયા બેઠા બેઠા મળી જાય. તો આ જે છે એ એક પ્રકારની હુંડી છે, એ નોટ છે કે જેના દ્વારા તમને પૈસા પ્રાપ્ત થાય છે અથવા તમારે પૈસા ચૂકવવા પડે છે. તો આવી પછી છે ને એને લેણી હુંડી અને દેવી હુંડી એમ કહેવામાં આવે છે. દેવી હુંડી અને લેવી હુંડી એમ કહેવામાં આવે છે. બિલ્સ પેબલ અને બિલ્સ રિસીવેબલ્સ અને બિલ પેબલ્સ તો દેવું છે. અચ્છા, વાઉચર શબ્દ ખૂબ અગત્યનો છે મિત્રો. વાઉચર એટલે એવો દસ્તાવેજ કે જેના આધારે જે તે વ્યવહારનું તમને પ્રૂફ મળે છે એવો દસ્તાવેજ, એટલા માટે એને વાઉચર કહેવામાં આવે છે. તમે કોઈને પેમેન્ટ કર્યું હોય તો પેમેન્ટ દસ્તાવેજ, પેમેન્ટ વાઉચર હોય. તમે કોઈની પાસેથી ખરીદી કરી હોય તો પરચેસ વાઉચર હોય. તમે કોઈની પાસે કોઈને માલ વેચ્યો હોય તો એનું વાઉચર હોય. તો આ બધા જે છે તે વાઉચર્સ છે, તે બધા જુદા જુદા પ્રકારના વાઉચર્સ. એટલે કે તમે જે આર્થિક વ્યવહાર કર્યો છે તે વ્યવહારનો લેખિત પુરાવો, એનો દસ્તાવેજ, એટલે એને વાઉચર્સ કહેવામાં આવે છે. મિત્રો એક બીજો શબ્દ છે વટાવ. વટાવ એટલે ડિસ્કાઉન્ટ. હા, તમે અમુક વખતે કમિશન અને વટાવ બે અલગ અલગ વસ્તુ છે. કમિશન એટલે કોઈ વ્યક્તિ તમારા માટે મિલકત વેચી આપે અથવા ખરીદી આપે તો એને તમે 1% એને કમિશન આપો છો. તમારા માટે કામ કરે છે એના માટે તમે એને કમિશન આપો છો. પણ વટાવ એટલે ભાઈ તમે વટાવ એટલે અમુક વખતે ખબર તમને કોઈ મોલ હોય અથવા તો એની અંદર જે છે ને એને બોર્ડ મારેલું હોય કે 10% તમને એનો સેલ, 10% સેલમાં શરૂ કરવામાં આવે છે એવું બોર્ડ મારેલું હોય. તો આ 10% સેલ એટલે શું? વટાવ આપ્યો. તમે જો એને રોકડા પૈસા આપો અથવા તો તમે આજે ને આજે જ માલ ખરીદી લો તો તમને એ વસ્તુની કિંમત કરતા 10% ઓછી કિંમતે વસ્તુ તમારી પાસેથી ખરીદી લેશે. એને વટાવ કહેવામાં આવે. અને વેપારી, બે પ્રકારના વટાવ હોય, વેપારી વટાવ અને રોકડ વટાવ. મેં હમણાં ના કીધું 10% ઓછા, ભાઈ ચલો આજે તમે ખરીદવા આવો, આજે હા આજે રથયાત્રા છે
રથયાત્રાના દિવસે જો તમે ખરીદવા આવશો તો ભાઈ તમને 5% અમે ઓછી કિંમતે વસ્તુ વેચીશું, તો એ રોકડ વટાવ કહેવાય. પણ અમુક વખતે તમે તમારો માલ કોઈ વેપારી આગળ ધંધો કરવા લઈ જતો હોય તો તમને જે કંઈ પણ મળે છે ટકાવારી, એના કરતા ઓછી ટકાવારી તમે તમારા માટે રાખો. અને કારણ કે વેપારી છે એટલે વધારે માલ જવાનો છે, અને એટલા માટે વેપારી વટાવ ટ્રેડ ડિસ્કાઉન્ટ તમે આપો છો. અને આ ટ્રેડ ડિસ્કાઉન્ટ જે છે એના દ્વારા, આ ટ્રેડ ડિસ્કાઉન્ટ જે છે એના દ્વારા તમે તમારા ધંધાને વધારવાનો પ્રયત્ન જેને કહેવાય તે કરો છો. તો વેપારી વટાવ છે, એ રીતે બીજો વટાવ મળેલો વટાવ હોય, આવી રીતે મળેલ વટાવ મળે પણ કરો. એટલે તમે તમે કોઈની પાસેથી ધંધો કરવા માટે માલ ખરીદી લાવતા હો તો તમને વટાવ આપે, તો એને એને વેપારી વટાવ, અને મળેલ વટાવ અને આપેલ વટાવ એવું કહેવામાં આવે. ડિસ્કાઉન્ટ એલાઉડ ને ડેપ્રિસિએશન ઘસારો, મિત્રો બહુ સરસ શબ્દ છે, ખૂબ અગત્યનો શબ્દ છે ડેપ્રિસિએશન. ડેપ્રિસિએશન એટલે ઘસારો. તમે કોઈ યંત્ર ધંધાની અંદર વસ્તુનું ઉત્પાદન કરવા માટે લઈ આવ્યા, આ વસ્તુનું ઉત્પાદન તમે આ વર્ષે કર્યું, તમને ખબર છે કે આ યંત્ર જે છે એ વધારેમાં વધારે 10 વર્ષ સુધી ચાલવાનું છે. કારણ કે જે વ્યક્તિ પાસેથી તમે યંત્ર ખરીદ્યું હશે એ તમને એમ હંમેશા કહીને જ આપશે કે આ યંત્ર ક્યાં સુધી ચાલશે. તમે ગાડી લેવા જાઓ ને તો એ તમને ગાડી વાળો કહીને આપે કે 5 વર્ષ માટે આ ગાડી ઉપયોગમાં તમને લઈ શકાશે. તો તમે ધંધા માટે ઉત્પાદન કરવા માટે આ વર્ષે જે જે ઉત્પાદન યંત્રના ઉપયોગ દ્વારા કર્યું તો એ યંત્રને એટલો ઘસારો પડેલો હશે. આ જે ઘસારો પડે છે, આ ડેપ્રિસિએશન પડ્યું છે, એ ઘસારાને હિસાબમાં નોંધવાની જે પદ્ધતિ છે એને ડેપ્રિસિએશન ઘસારો કહેવામાં આવે છે. ખર્ચ છે, તમારા ધંધાનો ખર્ચ છે. અને અમુક વખતે અમુક કંપનીઓ જે ખૂબ જ મોટી કિંમતના યંત્રો લઈ આવે તે ઘસારા અનામત પણ ઊભું કરે છે. આવું આવું એક પ્રકારનું ભંડોળ ઊભું કરે છે કે જેના દ્વારા એ યંત્ર ફરીથી જ્યારે લેવા જવાનું થાય ત્યારે એની પાસે અમુક નિશ્ચિત રકમ હોય એવું ઘસારા ભંડોળ પણ અમુક કંપનીઓ ઊભી કરે છે. તો આ જે છે તે ઘસારાને હિસાબી પદ્ધતિમાં નોંધવાની એક મેથડ છે, જેને ઘસારો કહેવાય, ઘસારો ડેપ્રિસિએશન કહેવામાં આવે છે. 10% 10 વર્ષ સુધી કોઈ કોઈ એક યંત્ર છે 10,000 નું લાવ્યા છો, 10 વર્ષ સુધી ચાલવાનું છે, તો એનો 10% ઘસારો તમારે તમારા હિસાબી ચોપડાઓમાં નોંધવો પડે. તો આ રીતે અને એનું કારણ એ છે કે તમને જેટલા વર્ષો કહેવામાં આવેલા છે વર્ષોના અંતે એ મશીન કદાચ કામ કરવાનું બંધ પણ કરી દે તો પણ તમે એ યંત્રનો જે લાભ લીધેલો છે એને તમારા હિસાબી ચોપડાઓમાં બતાવેલો છે. તો આ આ ડેપ્રિસિએશન છે. અચ્છા, સોલ્વન્ટ સદ્ધરતા, વ્યક્તિ કોઈના દેવા નિશ્ચિતપણે ચૂકવતો હોય તો સદ્ધર વ્યક્તિ કહેવાય. નાદાર, અને આના ગાલખાટ શબ્દ છે, નાદારી, નાદારી નોંધાવી. અમુક વખતે કોઈ વ્યક્તિ ગજા ઉપરાંતનું મૂડીરોકાણ કરી દે અને પછી એને ધંધામાં નુકસાન થાય તો તમને એ પોતાનું દેવું અથવા એ પોતાનું દેવું પાછું ચૂકવવા સક્ષમ હોતો નથી. તો એને બજારમાં આવું એમ કહી દીધું કે ભાઈ ના બસ હવે જે થાય કરી લો, મારી પાસે પૈસા નથી, હું આવું ભોર્યો, તમે જે થાય એ કરી લો. તો આવી વ્યક્તિ આવું કહેતા નથી હોતો, સામાન્ય રીતે આવું લોકો કહેતા નથી હોતા, પણ ભાગી જાય છે, ફોન બંધ કરી દેતા હોય છે. તો એને એને નાદારી નોંધાઈ એમ કહેવાય. અને આ નાદારી જે છે, તમારે એ વ્યક્તિ પાસેથી કેટલા રૂપિયા લેવાના હતા એનું આર્થિક તમને નુકસાન થયું, અને આ આર્થિક નુકસાન જે છે એને ગાલખાત કહેવામાં આવે છે. ગાલખાત, વસૂલ કરવાની તમારી હવે ક્ષમતા, એ વ્યક્તિ પાસેથી જે વેચેલો માલ છે એના અવેજમાં તમને પૈસા મળવાના હતા પણ એ વ્યક્તિએ નાદારી નોંધાઈ, બસ બસ હવે આપણી પાસે પૈસા રહ્યા નથી, તમે તો એને ગાલખાત કહેવામાં આવે. એ જે ગાલખાત જે છે એ નુકસાન, એ તમારા ધંધાનું નુકસાન છે. અમુક વખતે આવું નુકસાન જે છે વારંવાર થતું હોય છે કોઈ ધંધામાં, તેના માટે ગાલખાત અનામત પણ ઊભી કરવામાં આવે. એટલે નુકસાન પડ્યું હોય એ અનામતની અંદરથી સરભર તમે ધંધામાં કરી શકો. અને મિત્રો બહુ જ અગત્યના શબ્દો, 3 શબ્દો, ડેબિટ ક્રેડિટ, ઉધાર અને જમા. મૂળભૂત દ્વિનોંધીનામા પદ્ધતિ, નામા પદ્ધતિ જે છે એના મૂળની અંદર 2 શબ્દો રહેલા છે, એક ઉધાર અને બીજું જમા. ડેબિટ અને ક્રેડિટ, પહેલીની અંદર કોઈ જગ્યાએ ઉધાર શબ્દ નહીં આવે, ડીબી શબ્દ આવશે અથવા ડીઆર શબ્દ આવશે, સીઆર શબ્દ આવશે, ક્રેડિટ શબ્દ આવશે. અને ખાતું,
એના વિશેની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. ખાતું એટલે શું? તો મને આશા છે કે મેં જેટલું સમજાવ્યું તમને ખ્યાલ આવી ગયો. આશા